હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. માવો કે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યા વગર એકદમ કણીદાર હલવો આજે આપણે બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. જેના માટે આ 1 કિલો ગાજરમાંથી આપણે છીણ લીધું છે. ગાજરને સરસ ધોઈ અને વચ્ચેનો પાર્ટ કાઢી અને સરસ રીતે છોલીને છીણી લીધા હતા. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. એની અંદર 2 ચમચી ઘી મૂકીશું અને આપણે હવે છીણને શેકી લઈશું. તો આવી રીતે છીણનો કલર ચેન્જ થાય એટલું આપણે છીણને શેકવાનું છે. હવે છીણ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં દૂધ ઉમેરીશું. તો આ મેં 700 ગ્રામ ફૂલ ફેટવાળું ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે. 1 કિલો ગાજરની સામે મેં 700 ગ્રામ ફૂલ ફીટ મિલ્ક લીધું છે, એ ઉમેરીશું. હવે તેને સતત હલાવતા રહીને આપણે તેને ઉકાળીશું. હવે આપણે તેમાં ઘરની જ મલાઈ છે તેને આપણે 3 થી 4 ચમચી જેટલી ઘરની મલાઈ ઉમેરીશું. સરસ રીતે બધું હલાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. હવે આપણે તેમાં 4 થી 5 ઇલાયચીનો ભૂકો હતો એ એડ કરીશું અને બધું હલાવી લઈશું. હવે આપણે તેમાં 200 ગ્રામ ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને આપણે બધું હલાવી લઈશું. ખાંડ ઉમેરીશું એટલે ઘી બધું છૂટું પડવા લાગશે. અને એકદમ સરસ દૂધ બળે એટલું આપણે તેને હલાવીને દૂધ બાળવાનું છે. અને એકદમ સરસ ઘી છૂટું પડી જશે. આવી રીતે સાઈડ પરથી બધી મલાઈ લઈ લેવાની છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. બદામની કતરણ, કાજુની કતરણ અને કિશમિશ બધું આપણે ઘીમાં શેકી લઈશું. અને આપણે હલવામાં ઉમેરી લઈશું.
સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે એકદમ સરસ દૂધ બળી ગયું છે. તમે જોઈ શકો છો ઘી બધું છૂટું પડી ગયું છે. એટલે હવે આપણો હલવો રેડી થઈ ગયો છે. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.